महाभारत शिखवाड़े छे के अति भोग ई रोगनु कारण छे। भोगे रोग, भोगे रोग, भोगनी पण लिमिट होवी जोईए। स्वामीनारायण भगवान एटला माटे वचनामृत में एम कह्यु के जे जेने जे रीते शास्त्र में विषय भोग करवानु कह्यु ए रीते मर्यादा में रहीने विषय भोग करवा, आड़ेधड़ न होय। मानस ने भोग में लिमिट नथी रहती। खावा मांडे तो खावा में लिमिट न रहे, मोह शोक में चढ़ी जाए तो एमां लिमिट नथी रहती। संस्कृति माथी धर्म माथी विमुख मड़े थावा तो एमां लिमिट नथी रहती माणा ने क्या। यक्ष्मा नामनो रोग एटले क्षय नामनो रोग जे आजे तो हवे एनी ट्रीटमेंट थाय, पण वर्षो पहेला आनी कोई ट्रीटमेंट नहोती। अने क्षय नामनो रोग थयो एटले नक्की ज होय के वेला मोडो आ मरवानो। आजे केम वचमां केन्सर हतुं एनी जेवो ए रोग। અને એક વાત બહુ પાકી છે, અતિ કામ ભોગમાં માણસનું શરીર એ પછી સાથ ન આપે અને એમાંથી એને અખંડ શરદીઓ રહેવા માંડે અને એમાંથી આ ક્ષય રોગ થાય। એટલે ક્ષય રોગ થવાના ઘણા બધા કારણો હોય, પણ એમાંનું એક કારણ આ પણ છે અતિ ભોગવાદ। અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાને એ વાત કીધી, બહુ નિયમમાં રહીને વિષય ભોગ કરવા, અતિ વિષય ભોગ ના કરવા। રોગ મટાડવાની પૂરી મહેનત કરી તો પણ એનું મૃત્યુ થયું। આપણે બધાએ બે ત્રણ ચીજમાં બહુ ધ્યાન રાખવું। જાજા રોગોનું કારણ છે ને ખોરાક, માણસને લિમિટ નથી રહેતી, કેટલું ખાવું, હું ખાવું, હું ન ખાવું એ ખ્યાલ નથી રહેતો। એક ભાઈ એક દિવસ મારી પાસે આવ્યો હતો ને તે ગળું હાવ બેહી ગયેલું, મારી જેમ બોલી બોલીને બેહી ગયું હોય તો સમજ્યા, પણ એકદમ સાંજે કાંઈ નહોતું ને સવારે આવ્યા તે કાંઈ બોલી જ ન હતી, સેજે નહીં એમ। તે મેં કીધું ભાઈ શું થયું, મને કે કાલ પાર્ટીમાં ગયો તો ને, તે મેં કીધું પાર્ટીમાં ગયા તેમાં તમે શું કંઈ ગાયું હતું અહીંયા, મને કે ભાઈ ગાયો નહોતું પણ કે છેલ્લે કે પાર્ટીમાં આઈસ્ક્રીમનો પ્રોગ્રામ હતો, તે કે 15 કપ એગારે ખાઈ ગયો ને એમાં હવારે ગળું બે ગયું। પંદર કપ એ કોક દે તો ખરા, પણ આપણે ધ્યાન રાખવું જોઈએ। હું એટલા માટે ઘણી વાર કહું છું કે એકની એક ચીજ એક દિવસમાં બહુ જાજી ન ખાવી, લિમિટમાં ખાવ, આજે થોડી ખાવ, કાલે થોડી ખાવ। લાડવા બનાવ્યા હોય ઘરે એટલે કઈ એક હારે 10-15 દાબી જવા એવું ન હોય, બે આજ ખાવ, બે કાલ ખાવ, બપોરે બનાવ્યા હોય બપોરે બે જ ખાવ, બે હાંજ હાટું બાકી રાખો, એક હારે 5 દાબી જવા એવું શા માટે। શરીરને અમુક પ્રોટીન્સ વિટામિન્સ પોષણ તત્વોની જરૂર હોય એટલું જરૂર એને દેવું જોઈએ। હું એ બી તમને બધાને આજે માતાઓ વધારે હોય એટલે કહું કે જો મેં કાલે બી અમુક વાતો કીધી હતી, સંસારીઓને અમુક ખ્યાલ નથી રહેતો, એટલે મેં કહ્યું કે ભાઈ ગર્ભાવસ્થા વખતે માતાઓએ ખાસ કરીને બહુ સાત્વિક અને બહુ સારો આહાર કરવો, એનો પ્રભાવ એના બાળક ઉપર, જન્મથી ગર્ભમાંથી બાળકનું જતન કરવું પડે માતાઓએ, બહુ આહાર સાત્વિક કરવો। બીજું, ઘરના માણસોએ ગર્ભવતી નારીનું પૂરું ધ્યાન રાખવું જોઈએ, એને એ સમયે પૌષ્ટિક આહાર આપવો, કારણ કે અત્યારે એ એક શરીર માટેનો ખોરાક નથી, અત્યારે એમાં એક બીજું શરીર પણ મોટું થઈ રહ્યું છે, એની પુષ્ટિ માટે એને પૌષ્ટિક આહાર આપવો। પછી ભલે તમે એને કંઈ ખાવા ન આપો, પણ જ્યારે નારી ગર્ભવતી હોય ત્યારે ડોક્ટરોની સલાહ પ્રમાણે જે જે પ્રકારના એને વિટામિન્સ પ્રોટીન્સની જરૂર પડતી હોય એ પૌષ્ટિક આહાર એને આપવો જોઈએ, જેથી કરીને ગર્ભમાં રહેલા બાળકના શરીરમાં કોઈ ખામી ન રહે, કોઈ ખોટ ન રહી જાય, કોઈ એનામાં રોગ ન આવી જાય, એનું જતન ગર્ભવતી નારી અને એના પરિવારે બધાએ રાખવું જોઈએ।
જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે એ નારીને ગુસ્સો આવે એવું ન કરાવો, એને ઈર્ષ્યા આવે એવું ન કરાવો, એનું મન પ્રફુલ્લિત જેટલું રહે એટલું રખાવું, એનું મન ભગવાનના ભજનમાં રહે, એનું મન ભગવાનની કથામાં રહે, એનું મન પ્રફુલ્લિત રહે, એનું મન આમ સારું રહે એવો પ્રયાસ બધાએ કરાવો. પતિ હોય તો પણ એ અવસ્થા વખતે એને ખીસવવી નહીં, એને ચીડવવી નહીં, એને મશ્કરી કરવી નહીં, એને કોઈ હુકારા ટુકારા કરવા નહીં. એ એ અવસ્થા બહુ જાળવા જેવી છે. આજે સમાજને આ નોલેજ નથી. અમે બાવા થઈ ગયા તો અમારે આ બધું કેટલું ધ્યાન રાખવું પડી ગયું, બધું કેટલું ધ્યાન રાખવું. અને પછી મારે એ કહેવું છે કે જ્યારે બાળક ઉત્પન્ન થાય ત્યારે માતાઓએ પોતાનું જ દૂધપાન એને વધારે કરાવવું, એનાથી જે બાળકમાં રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થાય એવી બીજા કોઈ દૂધથી થાય. માતાઓ વચમાં એક ક્રેઝ આવ્યો હતો, બોટલ ઉપકડાવી દે નાનપણથી, એ સારું નથી. આજે બી આપણે અમુક, તમને ખબર હોય, ઋષિમુનિઓ આપણી આપણી સંસ્કૃતિને દાદ દેવો પડે. ઋષિમુનિઓએ ગાય વ્યાય ભેંસ વ્યાય તો એક દિવસનું ખીરું આપણે બળી માટે દેવા જાય, પછી એમ કે અમુક દિવસોનું એનું દૂધ પીવાય નહીં, ખવાય નહીં, એમ કહેવાય. 10 દી 15 દી કંઈક લખ્યા બધા શાસ્ત્રોમાં. શું કરવા કે જો એ ન લખે તો માણા કોઈ દી વાછડાના ભાગમાં રહેવા દે. પછી ભેંસ હોય કે ગાય જે હોય એના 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 સંતાન માટે રહેવા ન દે. ઋષિમુનિઓ લખતા ગયા એ દૂધ પીવું નહીં, કારણ કે ટોટલી દૂધ એના સંતાનને મળે એમાંથી એના શરીરની પુષ્ટિ થાય. એ સમયે એને માતાના દૂધ સિવાય એનો બીજો કોઈ ખોરાક જ નથી હોતો. અને ભગવાનની એવી રચના છે કે એ દૂધમાં ભગવાને બધી જ પ્રકારના તત્વો મૂકેલા છે જેનાથી સંપૂર્ણ વિકાસ થાય. એટલે ગર્ભાવસ્થા વખતે પુષ્ટિનું ધ્યાન રાખવું, બાળક જન્મા પછી એને દૂધપાન માતાએ ભાવથી કરાવો, ખીજાતા ખીજાતા નહીં, પ્રેમથી એને દૂધપાન કરાવો, વાહલથી એને દૂધપાન કરાવવું. એનાથી બાળકની પુષ્ટિ થાય, એનું શરીર સારું ડેવલપ થાય, એમાં રોગ પ્રતિકારક શક્તિ સારી ડેવલપ થાય. મોટો થશે પછી આ સમાજમાં રોગના વાયરસો તો ઘૂમતા જ હોય, પણ શરીરમાં જો રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય તો એને રોગ લાગવો નહીં પડે, ભાત ભાતની એલર્જીઓ એને પછી નહીં થાય. શત્રુ અટેક કરવા માટે તો બધાની બોર્ડર ઉપર તૈયાર જ હોય, પણ જેની સેના મજબૂત હોય એની ઉપર કોઈ અટેક ન કરી શકે, એની ઉપર કોઈ હુમલો ન કરી શકે. એમ વાતાવરણમાં રોગના વાયરસ તો ઘૂમતા જ હોય, પણ જેના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ કે તા સૈન્ય મજબૂત હોય તો એની ઉપર રોગનો હુમલો ન થાય. એમ કામ ક્રોધ લોભ મોહ માયા ઈર્ષ્યા રાગ દ્વેષ આ બી બધાય રોગ છે, પણ જેની પાસે કોઈ સમર્થ સદગુરુ ને સત્સંગ રૂપી સૈન્ય મોટું હોય એની ઉપર આ રોગ હુમલો ન કરી શકે. આ બહુ પાકું છે બધું. મોળો વિચાર નો આવે એવા સંઘમાં તમે રહેતા હો ને ભાઈ, દેશ વિદેશ ગમે ત્યાં જાઓ, તમારી નજર આગી પાછી જાય નહીં, તમારું મન આગું પાછું જાય નહીં, તમારી પાસે જો રોગ પ્રતિકારક શક્તિ હોય વિચારો યાદ આવે. અમારા ગુણાતીતાનંદ સ્વામી કીધું કે જે વાછડું એની માં ગાયને ખૂબ ધાયવું હોય ને, પછી એને ગમે એવા હાથીએ જોડો, ગમે એવા ભરમાં જોડો તમે, એ કોઈ દી ગોઠણિયા વાળે. એમ જેણે કોઈ સાધુનો સમાગમ કરી સદગુરુને સેવી આધ્યાત્મિક માર્ગમાં બળવાન થયો હોય, એના દૂધ પી પીને જે શક્તિશાળી થયો હોય, એ દુનિયાની કોઈ પણ વિપરીત પરિસ્થિતિ આવે, ગમે એવા એને ધનના માનના ખાનના પાનના ધન નારીના યોગ થાય, પણ એ ગોઠણિયા વાળે એની પુષ્ટિ થવી જોઈએ. અને પછી જ્યારે બાળક ખાતું થાય ત્યારે પણ માતા પિતાઓ એને પૌષ્ટિક આહાર આપે. 18 વર્ષની ઉંમર સુધી બાળકનું સર્વ રીતે પોષણ થવું જોઈએ. એ સમયે જો એને યોગ્ય ખોરાક ન મળે તો એ કસરો એના શરીરમાં આજીવન માટે રહી જતી હોય છે.
ઈ વખતે એને બહુ ચોકલેટો ન ખવડાવો, પણ ઈ વખતે એને તમે સરસ મજાના ગાયના દૂધ ઘી દહીં આ ખોરાક ખવડાવો. આપણા ગામડાઓમાં આ હતું, સવારમાં ઉઠી અને સરસ મજાના ભેંના આમ તાહળી ભરીને દહીં અને આટલો ગોળનો ગાંગડો અને સરસ મજાની ઘી ચોપડેલી રોટલી ડાબી જતા. અમાર મધુબાબા મને કહેતા હતા કે અમે તો પાણી વાળતા વાળતા કે હાંજે શેરડીના હાઠા એ આમ હાથ જેવા, અને એ વખતે તો શેરડીઓ એવી થતી હતી, દેશી ખાતર નાખતા ને હાથ જેવા કે જાડા રાડા હોય, હાંજે કે ધોરિયામાં નાખી દે પાણીમાં, હવારે કે ઉભી ઊભા થઈ પાણી વાળવા માટે એકદમ ટાઢા બોળ થઈ ગયા હોય, અને એ પાણી વાળતા જઈને આખી આખી હાઠા દાબી જાય, પાંચ પાંચ કે પાંચ ખાઈ જતા ને બાબા. બધો ખોરાક નક્કર હતો, એ વખતનો ખોરાક નક્કર હતો. આજે બધું આર્ટિફિશિયલ થવા માંડ્યું, આર્ટિફિશિયલ ખોરાકો એવા થઈ ગયા. બહુ મનસુરિયમમાં અહીંયા નો પુષ્ટિ થાય ભાઈ, લાડવા ખવડાવવા પડે. કોઈ દી કોઈ બાઈ ખુવાવડ આવી હોય, કોઈ કોઈ ક્યાંય તમે જોયું કે મનસુરિયમ લઈને ગયા ના? પણ તમે તમે કયો લ્યાલો, કોઈ ક્યાંય લાડવા લઈને ગયા એમ કહેવાય કે ભાઈ પાઉંભાજી લઈને ગયા? ક્યાં ગયા છે ભાઈ? હમણાં થોડા ઘણા કુંભણિયા ભજીયા લઈને ગયા. પુષ્ટિ જેનાથી થતી હોય, એટલે બાળક જ્યારે 18 વર્ષનું થાય ત્યાં સુધી એને સારો ખોરાક આપો. નકરાવલા કુરકુરિયાન ભૂંગળાન બિસ્કિટ ને આવલી બારની નકરી વેફરું, હાવ ભંગારમાં ભંગાર તેલ વાપરતા હોય, હાવ ભંગારમાં. ચાઇનામાં તો ગટરમાંથી તેલ બનાવે છે, ગટર જે ઉભરાય ને અને જે એમાં એલું બધું ઉપર ઉપર આવે ને બધું, એ બધું કાઢી કાઢીને એમાંથી તેલ બનાવે. મારી પાસે ક્લિપ છે પણ મારા અટાણે દેખાડવી નથી, દેખાડું પછી દેખાડીશ લો ને તમને. મારે હું આમાં ગોતવું પડે પાછું ક્યાંય ક્યાં હોય ઠીઠ. બહુ એવો બહારનો ખોરાક ના ખવડાવો છોકરાઓને, એનું એનું શરીર પુષ્ટ થાય એની માટે સાત્વિક ખોરાક ખવડાવો. અને જો આ હું મારા મારી કોઈ વાત સ્વાર્થની નથી કરતો, આ તમારા હિતની બધી વાતો હું કરું છું ભાઈ, આ તમારા હિતની વાતો કરું છું. હિતની વાત હોય ને ભાઈ એ તો બધાને માનવી જ રહી. કાલે અમારે સંતો ઉપર એક કચ્છ ભુજના મુસલમાનનો ફોન આવ્યો હતો કે સ્વામી હું છઉ તો મુસલમાન, પણ સ્વામીની મહાભારતની કથા હું રોજ સાંભળું છું. આ કથા કોઈ સંપ્રદાય વાળા માટે નથી, આ કથા કોઈ જ્ઞાતિ જાતિ માટે નથી, આ તો માનવ માત્ર માટેની કથા છે. અટાણે જે મેં આ વાત કરી કોને લાગુ ન પડે, કઈ માને લાગુ ન પડે ભાઈ, બ્રાહ્મણ હોય કે શુદ્ર હોય, હિન્દુ હોય કે મુસલમાન હોય, મારી વાત તો સમાજના હિતની છે. માટે માતાઓ છોકરાઓને બહુ બધી બહારની ચીજો ન ખવડાવો, ઘરે રાંધી રાંધીને ખવડાવો. ખુખડી બનાવી દો, લાડવા બનાવી દો, પેંડા બનાવી દો, આ બરફી બનાવી દો. આ નકરું બહારનું જે ખાવાની, બહારની કોઈ ચીજ સારી હોતી નથી. બધા પૈસા માટે ભાઈ ધંધા નાખીને બેઠા હોય, એમાં નથી હારો એ ચણાનો લોટ વાપરતા હોતા, નથી એમાં એ હારું તેલ વાપરતા હોતા, નથી એમાં કોઈ હારો મસાલો વાપરતા હોતા. ઉતરતામાં ઉતરતી ચીજ ચાળ્યા ગાળ્યા વિનાની જે હોય તે ભવડી નાખે, ચણાની દાળ હોય એમાં ધનેડા હોય તોય તમારે લોટ કરી જ નાખે. એની કરતાં ઘરની વસ્તુ ખવડાવો. અમારા સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલા એટલા માટે આજ્ઞા કરતા ગયા, બહારનું ખાવું નહીં.